તો જોઈને જ ખાવાનું મન થઈ જાય છે ને। તો આજે આપણે કિચન સિરીઝમાં મસ્ત મજાનું ડુંગળી લસણના ઉપયોગ વગર ભરેલા રીંગણા બટેકાનું શાક બનાવીશું। આપણે ગમે તેટલા બહાર ભાવતા ભોજન કરીએ પણ જ્યાં સુધી ઘરમાં બનાવેલા શાક રોટલી ના મળે ને ત્યાં સુધી મજા જ ના આવે। તો ચાલો આજે એકદમ સરળ રીતે ઘરના મસાલાનો જ ઉપયોગ કરીને રીંગણા બટેકાનું શાક બનાવીએ। રીંગણ બટેકાનું શાક બનાવવા માટે 250 ગ્રામ નાના ભરી શકાય એવા ગુલાબી રીંગણા અને 150 ગ્રામ જેવા મીડિયમ સાઇઝના બટેકા લીધા છે। આ રીંગણાનો આખું ડીટ્યું ના કાઢતા થોડોક ભાગ કાઢી ટોપી જેવો શેપ રહેવા દેશું, જેથી રીંગણું સાવ ગળી ન જાય અને છૂટું પણ ના પડે। તો જુઓ આવી રીતના આપણે થોડોક ભાગ કાઢી લીધો છે। હવે લાંબુ ડીટ્યું છે તો એને અડધું કાપી લઈશું। તો આવી રીતના આપણે બધા રીંગણાને તૈયાર કરી લેવાના છે અને રીંગણામાં 4 કટ લગાવી દેવાના છે, જેથી મસાલો ભરી શકાય। બટેકાની પણ છાલ ઉતારી એને પણ 4 કટ લગાવી દઈશું। કટ લગાવતી વખતે બધા રીંગણા ચેક કરી લેવા, સાથે કાળા ન પડે એટલા માટે આપણે અહીં પાણીમાં રાખ્યા છે। હવે રીંગણા અને બટેટામાં ભરવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ। તો અહીં અડધો કપ જેવી લીલી ધાણા લઈશું, સાથે 3 નંગ જેટલા લીલા મરચાં, સાથે 1 ચમચી જેવું ઝીણું સમારેલું આદું લઈશું, સાથે 1/4 કપ જેવા ઝીણા સમારેલા ટમેટાં પણ ઉમેરી દઈશું। હવે 1 ચમચી ધાણા જીરું, 1 ચમચી કાશ્મીરી મરચું અને 5 ચમચી જેવી હળદર ઉમેરીશું। આપણે અહીં લીલા મરચાં યુઝ કર્યા છે એટલે એ પ્રમાણે કાશ્મીરી મરચું ઉમેરીશું। હવે ગળાશ માટે 1 ચમચી ખાંડ અને 5 ચમચી હિંગ ઉમેરીશું, સાથે રસો ઘાટો થાય એ માટે 1 ચમચી પાપડી ગાંઠિયાનો ભૂકો પણ ઉમેરી દઈશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું। અહીં પાપડી ગાંઠિયામાં મીઠું હોય છે એટલે એ પ્રમાણે મીઠું ઉમેરવું। સાથે 2 ચમચી જેવું તેલ ઉમેરી દઈશું અને બધું સારી રીતના મિક્સ કરી લઈશું। અહીં તમારે ગળાશમાં ગોળ વાપરવો હોય ને તો એ પણ વાપરી શકાય। મિક્સ કરતાં મસાલામાં થોડું ધાણા જીરું અને મરચું ઓછું લાગી રહ્યું હતું એટલે હું વધારે થોડું ઉમેરી રહી છું। તો હવે બધું સારી રીતના મિક્સ કરી લેવાનું છે અને રીંગણા બટેકામાં ભરી લેવાનું છે। અહીં ગાંઠિયા ના હોય તમારી પાસે તો ચણાનો લોટ પણ ઉમેરી શકાય। ધાણા જીરું વધારે ઉમેરવું હોય તો એ પણ ઉમેરી શકાય। હવે આપણે રીંગણા અને બટેકામાંથી પાણી કાઢી લીધું છે, તો હવે મસાલો સરખી રીતના ભરી લઈશું। અહીં ક્યાંય આપણે ડુંગળી અને લસણનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ આ શાક એકદમ ટેસ્ટી લાગે છે। આ શાક આપણે કુકરમાં બનાવવાનું છે એટલે ફટાફટ બની જાય છે। જ્યારે તમારે ઉતાવળ હોય ત્યારે થોડી જ મિનિટોમાં આ શાક તમે તૈયાર કરી શકો છો। અહીં તમે જોઈ શકો છો રીંગણું ભરાઈ ગયું છે। હવે આ જ રીતના આપણે બટેકું પણ ભરી લેવાનું છે। મસાલો થોડો પ્રેસ કરીને ભરીશું જેથી એ તરત નીકળી ન જાય। માર્કેટમાં ઘણી ટાઈપના રીંગણા અવેલેબલ હોય છે, નાના મોટા અને કલરમાં પણ વેરાયટી જોવા મળે છે। ઘણીવાર એકદમ ગુલાબી, જાંબલી, સફેદ જેવા અને લીલા પણ મળતા હોય છે। તો તમે તમારા રસોડે કેવા રીંગણાનો ઉપયોગ કરો છો એ કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો। તો ફ્રેન્ડ્સ, અહીં આપણે બધા રીંગણા અને બટેકા ભરી લીધા છે, સાથે જે આટલો મસાલો વધ્યો છે એનો શાકમાં ઉપયોગ કરી લઈશું। તો કુકરમાં 5 ચમચી જેવું તેલ ગરમ કરવા મૂકવાનું છે। રીંગણા તાસીરે ગરમ હોય છે એટલે આપણે અહીં રાઈ નહીં મૂકીએ પણ જીરું મૂકીશું। તો 5 ચમચી જેવું જીરું ઉમેરી હિંગ ઉમેરી દેવાની છે। આજે આપણે એકદમ સિમ્પલ મસાલાથી બનાવી રહ્યા છીએ, તો કોઈ પણ ગરમ મસાલાનો ઉપયોગ નહીં કરીએ। હવે બધા રીંગણા અને બટેકાને એક પછી એક ગોઠવી દેવાના છે અને થોડા સાતળી લેવાના છે। રીંગણા બટેકામાં ભરતા જે મસાલો વધ્યો છે એ પણ સાથે ઉમેરી દઈશું। ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખવાની છે। હવે અહીં આપણે પાણી હજુ ઉમેર્યું નથી, એ પહેલાં જ આપણે રીંગણા અને બટેકાને મસાલા સાથે સાતળી લેવાના છે, જેથી કલર સરસ આવી જાય અને આવી રીતે શાક બનાવવાથી શાક ખૂબ જ મીઠું લાગે છે। અહીં ગેસની ફ્લેમ આપણે લો જ રાખીશું જેથી મસાલો બળી ન જાય। સાથે આપણે એકવાર મિક્સ પણ કરી લઈશું। અહીં એકદમ હળવા હાથે જ બધું મિક્સ કરો, કારણ કે રીંગણા છે એ તરત જ કૂક થવા લાગે છે, એટલે જ્યારે આપણે મિક્સ કરીએ ત્યારે એકદમ હળવા હાથે મિક્સ કરવાના છે। હવે 2 મિનિટમાં મસાલા એકદમ સારી રીતના સતળાઈ ગયા છે, તો હવે પાણી ઉમેરી દઈશું। અહીં તમારે જેટલો રસો કરવો હોય ને એ પ્રમાણે પાણી ઉમેરવું। વધારે રસાવાળું કરવું છે તો રીંગણા ડૂબી જાય એટલું પાણી ઉમેરવાનું, પણ મીડિયમ ઘટ રસો ખાવો હોય તો રીંગણા અડધા ડૂબે ને એટલું પાણી ઉમેરવું। તો હવે આપણે પાણી ઉમેરી દીધું છે ને બધું મિક્સ કરી લઈશું। તો હવે ઢાંકણ ઢાંકી 3 સીટી વગાડી લઈશું। જો તમારું કુકર મોટું હોય તો 3 સીટી વગાડવી અને કુકર જો સાવ નાનું હોય
તો 5 થી 6 સીટીમાં રીંગણા અને બટેટા સારી રીતના ચડી જાય છે. મારે અહીં કુકર મોટું છે એટલે 3 સીટીમાં શાક તૈયાર થઈ ગયું છે. તો ફરી 1 મિનિટ માટે ગેસ ચાલુ કરી આપણે શાકને ફરી ગરમ કરી લઈશું. તો જુઓ કેટલું સરસ શાક બન્યું છે. રસો પણ મીડિયમ થિકનેસનો છે અને રીંગણા અને બટેટા એકદમ સારી રીતના ચડી ગયા છે. તો હવે આ ગરમા ગરમ શાકને બાઉલમાં સર્વ કરીશું. આ શાક રોટલી, ભાખરી અને પરોઠા સાથે, રોટલા સાથે ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમને આજની આ રેસીપી કેવી લાગી? તમે પણ આ રીતે બનાવજો અને તમારો ફીડબેક અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી આપજો. રેસીપી સારી લાગે ને તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. સાથે અમારા ફેસબુક પેજને પણ લાઈક કરી ફોલો કરજો. તો ફરી મળીશું આવી એક ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.